नमस्कार विद्यार्थी मित्रों, साइंस क्वेश्चन पेपर टू बीजू पेपर अने एमां विभाग बी दरेक क्वेश्चन बे मार्कना छे पण ख्याल छे। केमिस्ट्रीना क्वेश्चनों आपणे शुरुआत करीए छीए। संयोगीकरण प्रक्रिया एटले शुं? उदाहरण आपो, व्याख्या आपो, उदाहरण आपो। पहला पाठमांथी पूछवामां आवेलो प्रश्न छे, तमने ख्याल छे ने? संयोगीकरण, विघटन, विस्थापन, द्विविस्थापन, ऑक्सीडेशन, रिडक्शन, ઉષ્મા ક્ષેપક, આવી બધી પ્રક્રિયાઓ છે। સંયોગીકરણ એટલે શું? તો કે મિત્રો, જે રાસાયણિક પ્રક્રિયામાં એક કરતા વધુ પ્રકારના પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, માત્ર એક જ પ્રકારની નિપજ મળતી હોય તો તે રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે। એટલે કે તમને ખ્યાલ છે કે પ્રક્રિયકો તો કે એક કરતા વધુ પ્રકારના હોય, જ્યારે નિપજ માત્ર એક જ પ્રકારની હોય છે। આમ જે રાસાયણિક પ્રક્રિયામાં એક કરતા વધુ પ્રકારના પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ, એક જ પ્રકારની નિપજ પ્રાપ્ત થતી હોય તો આવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે। ઉદાહરણ આપીએ મિત્રો, આ કળી ચૂનો છે, CaO, કેલ્શિયમ ઓક્સાઇડ, એને આપણે પાણીમાં ઓગાળીએ, કળી ચૂનો, એને હું પાણીમાં ઓગાળું છું તો મિત્રો નિપજ મળે છે આપણને ફોળેલો ચૂનો અથવા ચૂનાનું નિતર્યું પાણી CaOH2 એકવા, યાની કે ચૂનાનું નિતર્યું પાણી। સંતુલન કરવાની જરૂર નથી, સમીકરણ સંતુલિત છે। આ કેલ્શિયમ ઓક્સાઇડ, આ પાણી, આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, તમે જુઓ અહીંયા પ્રક્રિયકો બે પ્રકારના છે, એક કરતા વધુ પ્રકારના। હા, મેં નિપજ તમને એક જ પ્રકારની મળશે, અહીંયા પ્લસ કરીને બીજો કોઈ પદાર્થ ઉત્પન્ન નહીં થાય। હા, અહીંયા પ્લસ કરીને એક કરતા વધુ પદાર્થ હોઈ શકે, તો પહેલા સમીકરણ સીધું નહીં લખવાનું, વાક્યમાં લખવાનું કે કળી ચૂનાને પાણીમાં ઓગાળતા ચૂનાનું નિતર્યું પાણી બને છે। આપી દો સમીકરણ, તમને ખબર છે કે હાઇડ્રોજન H2 પ્લસ O2 ગેસ સ્વરૂપ હવે બનશે H2O લિક્વિડ પાણી। પેલા સમીકરણ સંતુલિત કરી નાખીએ, ઓક્સિજન 2, ઓક્સિજન 2, હાઇડ્રોજન જો 2, 2, 4, અહીંયા 2, 2, 4 તમે જોઈ શકો છો। અહીંયા પ્રક્રિયકો બે પ્રકારના છે, હાઇડ્રોજન અને ઓક્સિજન, પ્રક્રિયકો એક કરતા વધુ છે, સામે નિપજ એક જ પ્રકારની મળી, પ્લસ કરીને બીજું કાંઈ ઉત્પન્ન થતું નથી, સંયોગીકરણ પ્રક્રિયા થઈ। હજી તમે લખી શકો છો કે આ કાર્બન કોલસો એને હવામાં સળગાવો મિત્રો, ઓક્સિજનની હાજરીમાં, તો તમને ખબર છે કોલસાને સળગાવશો તો ઉત્પન્ન થાય કાર્બન ડાયોક્સાઇડ વાયુ GS, કાર્બન ડાયોક્સાઇડ। અહીંયા પણ તમે જોઈ શકો છો મિત્રો, પ્રક્રિયકો બે પ્રકારના છે પણ નિપજ આમે એક જ પ્રકારની,
તો તમને બે માર્કમાં પૂછ્યું તો પેલા વ્યાખ્યા આપી દો કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક કરતા વધુ પ્રકારના પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ માત્ર એક જ પ્રકારની નિપજ મળતી હોય તો આ પ્રકારની પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. ઉદાહરણ આપો, કડી ચૂનાને પાણીમાં ઓગાળતા ચૂનાનું નિતર્યું પાણી બને છે. સમીકરણ આપી દો. પછી નીચે લખો કે હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થઈ પાણી બને છે. સમીકરણ લખો. બે ઉદાહરણ આપો. લાલ આપણે તો ભલે ને મેં ત્રણ લખ્યા, તમને આમાંથી કોઈ પણ બે ઉદાહરણ આવડે તો લખી નાખો ને. તો આ હતું વિભાગ બી ક્વેશ્ચન નંબર 25. આભાર વિદ્યાર્થી મિત્રો.